अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 6 विषय सामाजिक विज्ञान विषयांक पाठ नंबर 6 मौर्य युग चंद्रगुप्त अने सम्राट अशोक। मौर्य युग चंद्रगुप्त अने सम्राट अशोक एम अपने आज मौर्य युग विषे मौर्य युगना शासन विषे अने मौर्य युग की स्थापना कोणे करी क्यारे करी केटला शासको एमां थई गया तेना विषे आपणे जानकारी मेळवीशुं। तो चलो विद्यार्थी मित्रों आपणे आ पाठनी शुरुआत करिए। मौर्यो कई रीते रहता था, मौर्य युगनी शुरुआत कई रीते थई। तो एक दिवसे रविवार होवाथी सोसायटीना सौ बाळको मैदानमां क्रिकेट रमवा भेगा थया। भव्यने जलपे टीम पाड़ी बेटिंग के बॉलिंग नक्की करवा माटे सिक्को उछाड़ियो, जल्प बोलियो, किंग सिक्को हवामांथी नीचे जमीन ऊपर पड़ियो, किंग पड़ियो एटले जल्पे बेटिंग मांगी। बाजूमां उभेलो हेतास बोली उठ्यो, सिक्का पर आपेली आ सीनी आकृति क्यांथी लीधी हशे? એમને સિક્કો જોઈને ખ્યાલ આવે છે કે આ જે સીની આકૃતિ આવે છે એ ક્યાંથી લીધી હશે? ભવ્યએ તેને સમજાવ્યું, સિક્કા પર આપેલી સીની આકૃતિ એટલે કે કિંગ સારનાથના વિશાળ સ્તંભ પર આ સીની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે। તમે સિક્કો જોયું હશે, તેમાં સીની આકૃતિ હશે જ। તમે અત્યારે એકવાર તમારા કોઈ પણ સિક્કા ઉચકો અને તેની ઉપર જુઓ તો સીની આકૃતિ તમને જોવા મળશે। આ શા માટે આકૃતિ જોવા મળે છે અને કેમ આકૃતિ એની ઉપર છાપવામાં આવે છે? તો આ જે આકૃતિ છે તે આકૃતિ મૌર્ય યુગના જે અશોક હતા, મૌર્ય યુગના શાસક હતા અશોક, તેણે આકૃતિ એક સ્તંભની ઉપર દોરાયેલી છે અને તે આકૃતિને આપણા જે સરકાર છે ભારતે તેને રાષ્ટ્રીય આકૃતિ રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકાર કરેલી છે। તો રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકાર કરી છે એટલે જ આપણા રાષ્ટ્રના જે પૈસા છે તેની ઉપર સિંહની આકૃતિ દોરવા સિંહની આકૃતિ છાપવામાં આવેલી છે। આ આકૃતિ ક્યાં જોવા મળશે આપણને? તો આ આકૃતિ સારનાથના એક વિશાળ સારનાથની અંદર એક વિશાળ સ્તંભ આવેલું છે તેની ઉપર આ જે સિક્કાની ઉપર આકૃતિ જોવા મળે છે તે એક સ્તંભની ઉપર આકૃતિ આવેલી છે। તેથી અને સરકારે એને રાષ્ટ્રીય આકૃતિ સ્વીકારી છે એટલે આપણા સિક્કા ઉપર છપાય છે। તો સિક્કા પર આપેલી આ સિંહની આકૃતિ ક્યાંથી લીધી હશે? ભવ્યએ તેને સમજાવ્યા કે સિક્કા પર આપેલી સિંહની આકૃતિ એટલે કિંગ, આ આકૃતિ સારનાથના વિશાળ સ્તંભ પર આ સિંહની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે। આ પ્રતિક આ સ્તંભે મૌર્ય વંશના સમ્રાટ અશોક, યાદ રાખજો કે જે આકૃતિ આવેલી છે તે કોણે નિર્માણ કરાવેલી છે? તો મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો। ભારતે તેને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે। મૌર્ય વંશ સ્થાપક અને શાસક મૌર્ય વંશની સ્થાપના કોણે કરી તે આપણે જાણીએ। તો ચંદ્રગુપ્ત મૌર્ય વિશે જોઈએ વિદ્યાર્થી મિત્રો। ચંદ્રગુપ્તે તેની શરૂઆત કરેલી। ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય વંશના સ્થાપક કોણ? તો ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે 297 સુધી મૌર્ય વંશનો શાસન ચાલ્યું હતું। મૌર્ય વંશનો સમયગાળો ક્યારથી ક્યાં સમય સુધી છે? તો ઈસવીસન પૂર્વે 321 ઈસવીસન પૂર્વે 297 સુધી મૌર્ય વંશ એ શાસન કર્યું હતું, મૌર્ય વંશના શાસકો। તો અત્યારે આપણે મૌર્ય
चंद्रगुप्त मौर्य विषे जोईए। चंद्रगुप्त मौर्य ना बाळपणमां राजा राजानी रमत रमता चंद्रगुप्त नु हीर पारखीने तक्षशिलाना कौटिल्य गोत्रना आचार्य विष्णुगुप्ते एटले के जेने अपने चाणक्यना नामेथी ओळखीए छे ते चाणक्यनो पूरुं नाम शुं छे तो ते तक्षशिलाना कौटिल्य गोत्रना आचार्य छे एनुं नाम छे विष्णुगुप्त। विष्णुगुप्ते चाणक्य तक्षशिला लई जई तेने शस्त्र अने शास्त्रोनी तालीम आपी। कौटिल्ये चाणक्ये तेने कोने तो चंद्रगुप्त मौर्य ने तक्षशिला लई जई तेने सेनी समझ आपी तो शस्त्र अने शास्त्रोनी तालीम आपी। शा माटे? कारण के बाळपणमां चंद्रगुप्त मौर्य राजानी रमत रमता हता अने तेनो हीर तक्षशिलाना कौटिल्य गोत्रना आचार्य विष्णुगुप्ते पारखी लीधुं हतुं। तेथी तेणे तेमने क्यां लई गया? तक्षशिला लई गया अने शस्त्र अने शास्त्रोनी तालीम आपी। चाणक्यनी तालीमनी मदद अने मार्गदर्शनथी चंद्रगुप्त मौर्ये ईस्वीसन पूर्वे 321 नंदवंशना अंतिम सम्राट धननंद ने हरावीने मगधनी गादी संभाळी। कोने हरावीने गादी संभाळी? तो 321 नंदवंशना जे अंतिम सम्राट हता अंतिम राजा हता अपने आ पहेलाना पाठमा जोई गया के नंदवंश हतुं। आ नंदवंश पछी कयो वंश आव्यो? तो मौर्य वंश। मौर्य वंशना चंद्रगुप्त मौर्ये धनंतर एटले एमना अंतिम सम्राट साथे मगधनी गादी संभाळी। नंदवंशना अंतिम सम्राट धनंतरने हरावीने मगधनी गादी संभाळी मौर्य वंशनी स्थापना करी। चाणक्यनी राजनीति अने वहीवट अंगेनी कुशळतानो संपूर्ण लाभ चंद्रगुप्तने मळ्यो। चाणक्य जे हता ते राजनीति अने वहीवट सारी रीते करता हता शीखवता हता तो ए बधी ए कुशळतानो संपूर्ण पूरेपूरे लाभ चंद्रगुप्त मौर्यने मळ्यो। तेथी तेणे आ गादी पण पड़ावी लीधी मगधनी गादी। चाणक्य द्वारा लखायेला अर्थशास्त्र नामना ग्रंथमांथी चाणक्ये कयो शास्त्र लख्यो छे? तो चाणक्ये अर्थशास्त्र नामना एक ग्रंथमांथी ते समयनी राजकीय आर्थिक अने सामाजिक जीवननी माहिती मळे छे। चाणक्ये लख्यु छे अर्थशास्त्र। अर्थशास्त्रमांथी चाणक्ये अर्थशास्त्रमां शुं लख्यु छे? तो अर्थशास्त्रमां तेणे राजनीति अने वहीवटी राजकीय आर्थिक अने सामाजिक जीवननी माहिती आपी छे मौर्य वंशनी। तो चंद्रगुप्तनी तमाम सिद्धिओमां चाणक्यना मुत्सद्दीगिरी वाला मार्गदर्शने घणो महत्वनो भाग भजव्यो हतो। आगळ जोईए ग्रीक राजा सेल्युक्स निकेतरने हरावीने चंद्रगुप्ते 4 प्रदेशो एक काबुल बीजू कंदहार त्रीजू हेरात अने चौथू बलूचिस्तान जीत्या हता। હવે એક મગધની ગાદીએ આવી ગયા તે પછી તેણે પોતાનો રાજ્ય વિસ્તાર કરવાનો શરૂઆત કરી। કોની મદદથી? તો તેણે ચંદ્રગુપ્તે ચાણક્યની મદદથી તેની મુત્સદ્દીગીરીવાળા માર્ગદર્શન દ્વારા તેણે પોતાના રાજ્ય વિસ્તાર કર્યા। તો તેણે ગ્રીક રાજા સેલ્યુક્સ નિકેતરને હરાવી चंद्रगुप्ते 4 प्रदेशों पड़ाव्या। पहलू छे काबुल, बीजू छे कंदहार, त्रीजू छे हेरात अने चौथू छे बलूचिस्तान। आ 4 प्रदेशों तेणे जीती लीधा। चंद्रगुप्तनी बहादुरीथी प्रभावित थई सेल्युक्से पोतानी पुत्री हेलेनाने चंद्रगुप्त साथे प्रणावी अने पोताना राजदूत मेगस्थनीसने तेना दरबारमां मोकल्यो। पाटलिपुत्रमां रोकाण दरमियान मेगस्थनीसे लखेल पुस्तक इंडिका माथी मगध साम्राज्यनी
પાટનગર અને એના વહીવટ વિશેની અગત્યની અને આધારભૂત જાણકારી મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલું જોઈશું. એમાં ઘણી બધી મહત્વની વાતો છે જે તમારે યાદ રાખવાનું છે. સૌથી પહેલાં તો મૌર્ય વંશની સ્થાપના કોણે કરી? તો મૌર્ય વંશની સ્થાપના કરનાર કોણ છે? તો ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્યએ કોના માર્ગદર્શન હેઠળ આગળ વધતા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્ય ચાણક્યના માર્ગદર્શનથી આગળ વધતા. તેણે ઈસવીસન પૂર્વે 321માં નંદવંશની સાથે સમ્રાટ ધનનંદને હરાવીને મગધની ગાદી પાડી અને 321થી ઈસવીસન પૂર્વે 297 સુધી તેમનો ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્યવંશની સમયગાળો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોયું કે એના સ્થાપક છે ચંદ્રગુપ્ત મૌર્ય. મૌર્યવંશના 321માં તેમણે મગધની ગાદી સંભાળી. ત્યાર પછી તેમણે ચાણક્યની મદદથી રાજનીતિ અને વહીવટ અંગેનો કુશળતા મેળવી. ચંદ્રગુપ્તે ચાણક્યે લખાયેલ અર્થશાસ્ત્રમાં મૌર્યવંશની રાજનીતિ, આર્થિક, સામાજિક આ બધાની માહિતી મળે છે. પછી તેમણે ગ્રીક રાજા સેલ્યુક્સ સાથે યુદ્ધ કર્યા અને સેલ્યુક્સ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે પછી 4 પ્રદેશો જીત્યા. પહેલાં મગધ, પછી 4 પ્રદેશો તેમણે જીત્યા ગ્રીક પાસેથી. પહેલું છે કાબુલ, બીજું છે કંદહાર, ત્રીજું છે હેરાત અને ચોથું છે બલુચિસ્તાન. આ 4 પ્રદેશો તેમણે જીત્યા અને ચંદ્રગુપ્તની આ બહાદુરી જોઈને સેલ્યુક્સ નિકેતર રાજાએ પોતાની પુત્રી, તેમનું નામ શું છે? હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પ્રણામી અને પોતાના રાજદૂત, જે તેમના રાજદરબારી હતા, રાજદૂત હતા, તેનું નામ છે મેગસ્થનીસને તેના દરબારમાં મોકલ્યું. પોતાની દીકરીની સાથે તેણે ચંદ્રગુપ્તને પ્રણામી અને પ્રણામીને તેમના રાજદૂત જે છે મેગસ્થનીસ તેને તેના દરબારમાં મોકલ્યા. પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગસ્થનીસે લખેલ પુસ્તક. પાટલીપુત્રમાં જ્યારે તેને રોકાયા તે સમયે મેગસ્થનીસે એક પુસ્તક લખ્યું. એ મેગસ્થનીસે લખાયેલ પુસ્તકનું નામ છે ઇન્ડિકા. ચાણક્ય દ્વારા લખાયેલ પુસ્તક છે અર્થશાસ્ત્ર અને મેગસ્થનીસે લખેલું પુસ્તક છે ઇન્ડિકા. આ ઇન્ડિકામાં શેની સમજ મળે છે? સેના વિશે લખાયેલું છે? તો ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને એના વહીવટ વિશેની અગત્યની અને આધારભૂત જાણકારી મળે છે. તો આજે આપણે આટલું જોયું. તમારે આ મુદ્દાઓ યાદ રાખવાના રહેશે અને જે પ્રશ્નો હું ગૂગલ ફોર્મમાં પૂછું છું તેના ઉત્તર આપીને તમારી નોટબુકમાં લખવાનું રહેશે. અલ્લાહ હાફિઝ.